નમસ્તે મિત્રો, હું છું Vibhani અને સ્વાગત છે આપ સૌનું મારી YouTube ચેનલ ઇઝી ઇંગ્લિશ વિથ Vibhani. મિત્રો, આજે આપણે શીખવાનું છે વર્બ ફોર્મનો એક મહત્વપૂર્ણ કાર્ડ કે જેનું નામ છે યુઝડ ટુ. આપણે રોજબરોજ ઘણી બધી વસ્તુઓથી ટેવાયેલા હોઈએ છીએ, તો આ યુઝડ ટુ છે એ ઘણી બધી રીતના છે વાક્યમાં ઉપયોગ થતો હોય છે. તો જ્યારે આપણે કોઈ કાર્ય કરવાથી ટેવાયેલા હોય ત્યારે આવા વાક્યોનું અંગ્રેજી ટ્રાન્સલેશન કરતી વખતે યુઝડ ટુનો ઉપયોગ થાય છે. તો ચાલો શીખીએ યુઝડ ટુના થોડા નિયમો ખૂબ જ સરળ રીતે આ ટોપિકમાં. યુઝડ ટુ જેનો અર્થ થાય છે નાથી ટેવાયેલું હોવું. ને મિત્રો, આપણી જિંદગીમાં ઘણી બધી વસ્તુઓ આપણે એવી હોય છે કે જે આપણને એની ટેવ પડી ગઈ હોય છે. તો ઘણી બધી ટેવ એવી હોય છે કે જેના આપણે આદી થઈ ગયા હોય છીએ. જ્યારે આવી વસ્તુ આપણે અંગ્રેજીમાં દર્શાવી હોય ત્યારે આપણે એમાં યુઝડ ટુનો ઉપયોગ કરશું. કેવી રીતના ઉપયોગ કરવો અને શું છે એના નિયમો તે આપણે આગળ સ્ટેપ બાય સ્ટેપ જાણીએ. તો ટેવને છે એ અંગ્રેજીમાં આપણે હેબિટ તરીકે ઓળખીએ છીએ કે મને આ વસ્તુની હેબિટ છે, બરાબર છે. દાખલા તરીકે તેણીને વારંવાર ખાવાની ટેવ છે, તો સી હેઝ અ હેબિટ ઓફ ઇટિંગ ઓફન. મને નખ કાપવાની ટેવ છે, તો આઈ હેવ અ હેબિટ ઓફ બાઇટિંગ નેલ્સ. તો કોઈ કામ છે એ કરવું ગમે કે ના ગમે, પરંતુ વારંવાર કરવાથી આપણને તેની આદત પડી જાય છે, ત્યારે તે વાક્યો અંગ્રેજીમાં રૂપાંતર કરી વખતે આપણે એનો યુઝડ ટુનો ઉપયોગ કરશું. જેમ કે હું દરરોજ લાંબા સમય સુધી કામ કરવા માટે ટેવાયેલો છું. એટલે કે આપણે રોજબરોજ કામ કરતા હોય ને તો આપણને એની ટેવ પડી જાય, ત્યારે આપણે એનું અંગ્રેજી ટ્રાન્સલેશન કરીએ આઈ એમ યુઝ ટુ વર્કિંગ ટીલ લોંગ ટાઈમ. એટલે કે અહીંયા તમે છે એ આ યુઝડ ટુ છે જેનો ઉપયોગ કર્યો છે તેનો અર્થ થાય છે ટેવાયેલો છો. એટલે કે રોજબરોજ જો આપણે કોઈ પણ પ્રકારનું કામ કરતા હોય ને તો પછી આપણને ટેવ પડી જાય છે. અને આવા વાક્યો જ્યારે આપણે અંગ્રેજીમાં યુઝ કરીએ છીએ ત્યારે તેમાં યુઝ ટુનો ઉપયોગ થાય છે. આગળ વધીએ. જેમ કે આપણે એમ બોલતા હોઈએ કે હું ખુશ છું, આઈ એમ હેપી. હું દુઃખી છું, આઈ એમ સેડ. અને હું ટેવાયેલો છું, તો આઈ એમ યુઝડ ટુ. જેમ આપણે હું ખુશ છું એમ બોલીએ, હું દુઃખી છું એમ બોલીએ, હું ટેવાયેલો છું એમ પણ બોલીએ, ત્યારે આવા અંગ્રેજી વાક્યોનું ટ્રાન્સલેશન છે આઈ એમ યુઝડ ટુ દ્વારા કરવામાં આવે છે. હવે સ્ટેપ બાય સ્ટેપ આપણે એના નિયમો પણ જોતા જોઈએ કે યુઝડ ટુ વાપરતી વખતે આપણે કઈ કઈ બાબતોનો ખ્યાલ રાખવો પડશે. આપણે યુઝ ટુનો બીજો ઉપયોગ જોશું, નંબર 2, કે યુઝ ટુમાં બીજી બાબત ધ્યાન રાખવા જેવી કઈ છે. તો કે યુઝ ટુમાં વપરાયેલ ટુ ઇન્ફિનિટિવ તરીકે હતું, એટલે કે તેના પછી હંમેશા આપણે ક્રિયાપદનું મૂળ રૂપ મુકાતું હતું. એટલે કે આપણે પહેલાં જે નિયમમાં જોયું તેમાં જે યુઝડ ટુ પછી જે ટુ હતું એ ઇન્ફિનિટિવ રૂપ હતું, એટલે આપણે મૂળ રૂપ મૂકતા હતા. પણ હવે અહીંયા જે વપરાતું ટુ છે ને એ પ્રિપોઝિશન તરીકે છે. એટલે કે જો આ જે ટુ છે ને એ આપણે જે પ્રિપોઝિશન શીખા ને આપણે પાર્ટ 1 ને પાર્ટ 2માં એમાં કે મેં તમને ટુ પણ શીખવાડેલું છે. તો આ જે ટુ છે એ પ્રિપોઝિશન્સ તરીકે અહીંયા વપરાય છે. તો તેના પછી નાઉન, પ્રોનાઉન કે જીરંડ આવવું જોઈએ. જો તમને યુઝ ટુ પહેલાં ગેટ જોવા મળે તો પણ તે એની પાછળ યુઝ ટુનું પાછળ ટુ છે એ પ્રિપોઝિશન છે. તો હવે આવું હોય ત્યારે આપણે એમાં કેવા ફેરફાર કરવા એ આપણે નીચે જોઈએ. તો વાક્યમાં જ્યારે આ રીતનું હોય ત્યારે કરતા પછી તમને સહાયકારક ક્રિયાપદ જોવા મળશે અને પછી જે યુઝ ટુ પછી જે ક્રિયાપદ આવશે એને આઈએનજી લાગશે. મિત્રો ખાસ નોંધ કરજો, પહેલામાં આપણે મૂળરૂપ મૂકતા હતા, અહીંયા આપણે આઈએનજી વાળું રૂપ મૂકીશું. જેમ કે આઈ એમ યુઝ ટુ ટોકિંગ, તો અહીંયા જુઓ આઈ પછી એમ સહાયકારક ક્રિયાપદ આવ્યું માટે આપણે અહીંયા આઈએનજી મૂક્યું. આઈ એમ યુઝ ટુ રનિંગ, અહીંયા એમ સહાયકારક ક્રિયાપદ આવ્યું, આપણે યુઝ ટુ પછી રનિંગ આઈએનજી વાળું મૂક્યું. આઈ એમ યુઝ ટુ વર્કિંગ, હું કામ કરવા ટેવાયેલો છું, હું દોડવા માટે ટેવાયેલો છું, હું બોલવા માટે ટેવાયેલો છું. એના પછી આઈ એમ યુઝ ટુ ડ્રાઇવિંગ ઇન ટ્રાફિક, હું ટ્રાફિકમાં કાર ચલાવવા માટે કે કોઈ પણ પ્રકારનું વાહન ચલાવવા માટે ટેવાયેલો છું. આઈ ગોટ યુઝ ટુ વોકિંગ લોંગ ડિસ્ટન્સ, હું લાંબા અંતર સુધી ચાલવા માટે ટેવાયેલો છું. તો અહીંયા દરેકની અંદર છે એ તમને કોઈને કોઈ સહાયકારક ક્રિયાપદ આપેલું છે, એટલા માટે આપણે યુઝ ટુ પછી જે ક્રિયાપદ મૂકીએ છીએ એમાં આઈએનજી લગાડીએ છીએ. તો યુઝ ટુ પછી ક્રિયાપદ જ આવે એવું જરૂરી નથી, નાઉન પણ આવી શકે, જે મેં તમને ઉપર જે નિયમ હતો એમાં કીધું કે આઈ એમ યુઝ ટુ ઓફ ધીસ સિઝન, હું આ ઋતુથી ટેવાયેલો છું. વી આર યુઝ ટુ કરપ્શન ઓફ ધીસ સોસાયટી, આપણે આ સમાજમાં ચાલતા લાંચ રૂશ્વતથી ટેવાયેલા
છીએ. તો અહીંયા મિત્રો તમે જોઈ શકો છો કે યુઝડ ટુ પછી કોઈ પણ પ્રકારનું ક્રિયાપદ તમને જોવા મળતું નથી. આ કરપ્શન છે એ નાઉન છે, સિઝન છે એ નાઉન છે. આઈ એમ યુઝ ટુ યોર લેક્ચર, હું તમારા ભાષણથી ટેવાયેલો છું. તો અહીંયા પણ એક છે નાઉન આપેલું છે, પણ જ્યારે આ જ વાક્ય છે એ ક્રિયાપદ તરીકે આવે તો આઈ એમ યુઝ ટુ હિયરિંગ યોર લેક્ચર, હું તમારા ભાષણને સાંભળવાથી ટેવાયેલો છું. તો જો મિત્રો અહીંયા છે તમારી સામે ક્રિયાપદ આવી ગયું. એટલે આ બે વાક્ય મેં તમારી સામે એટલા માટે મૂક્યા છે કે જેથી તમને યુઝ ટુ પછી નાઉન આવે એની પણ ખબર પડે અને યુઝ ટુ પછી ક્રિયાપદ પણ આવે એની પણ ખબર પડે. એટલે દર વખતે ક્રિયાપદ જ આવે એવું જરૂરી નથી, ડાયરેક્ટ નાઉનનો યુઝ કરીને પણ તમે યુઝ ટુનો ઉપયોગ કરી શકો છો. એના પછી હી ઇઝ યુઝ ટુ લિવિંગ ઇન અ સ્મોલ રૂમ, તો તે છે એ નાના એવા રૂમમાં રહેવા માટે ટેવાયેલા છે. તો અહીંયા યુઝ ટુ પછી લિવિંગ છે એ ક્રિયાપદ છે. તો મિત્રો આ હતો એનો બીજો ઉપયોગ. હવે આપણે એના નકાર અને પ્રશ્નાર્થ વાક્ય બીજા ઉપયોગમાં શીખીએ. જ્યારે આવા વાક્યો નકાર તરીકે આપેલા હોય ત્યારે કઈ રીતના હોય તો કે આઈ એમ નોટ યુઝ ટુ વોકિંગ ઓન ફૂટ, હું ચાલીને જવા માટે ટેવાયેલો નથી. તો અહીંયા છે એ આપણા માટે અહીંયા નોટ આપેલું છે, પણ આગળ જે સહાયકારક ક્રિયાપદ છે એના ઉપરથી આપણે આઈએનજી મૂક્યું છે, એ નિયમ અહીંયા પણ લાગુ પડશે. આ તો નકાર વાક્ય કઈ રીતના બને એના માટે તમને ખાલી શીખવવા જઈ રહ્યું છું. આઈ એમ નોટ યુઝ ટુ ગેટિંગ અપ અર્લી, હું વહેલા ઉઠવા ટેવાયેલો નથી. આઈ એમ નોટ યુઝ ટુ હિયરિંગ અ નો, હું ના સાંભળવા માટે ટેવાયેલો નથી. એના પછી પ્રશ્નાર્થ વાક્ય હોય તો કઈ રીતના હશે તો કે આર યુ યુઝ ટુ ધીસ કોલ્ડ, શું તમે આ ઠંડીથી ટેવાયેલા છો. ઇઝ મનન યુઝ ટુ ટ્રાવેલિંગ બાય ટ્રેન, શું મનન છે એ ટ્રેન દ્વારા છે એ મુસાફરી કરવા માટે ટેવાયેલો છે. આર યુ ઓલ યુઝ ટુ વર્કિંગ ઓવર ટાઈમ, શું તમે બધા વધારાના સમયે કામ કરવા માટે ટેવાયેલા છો. તો આવી રીતના છે પ્રશ્નાર્થ વાક્યમાં પણ છે એ યુઝ ટુ છે એ ઉપયોગ થઈ શકે છે. જેમ કે ઘણા જગ્યાએ છે એ નાઉન પણ આવી શકે અને ઘણી જગ્યાએ છે આવા ક્રિયાપદ પણ આવી શકે. મિત્રો તમારે ધ્યાન એ રાખવાનું છે કે સહાયકારક ક્રિયાપદ આપેલું છે કે નથી આપેલું. એ રીતના છે તમારે યુઝ ટુ પછી મૂળ ક્રિયાપદ અને આઈએનજી મૂકવામાં ધ્યાન રાખવાનું છે. હવે આપણે એનો ત્રીજો ઉપયોગ જોઈએ. જુદા જુદા કાળ પ્રમાણે જુદી જુદી રીતના છે યુઝ ટુ બોલી શકાય છે. જેમ કે આપણે કેવું હોય કોઈને કે મને આ ટેવ હતી, પરંતુ હોઈ શકે કે અત્યારે આ ટેવ ન પણ હોય. તો આવું વાક્ય છે ને એ ભૂતકાળમાં બોલાય છે. દાખલા તરીકે આપણને ભૂતકાળમાં આપણે નાના હતા ને ત્યારે ઘણી બધી ટેવ હતી, પણ અત્યારે એ ના પણ હોય. દાખલા તરીકે વેન આઈ વોઝ ચાઇલ્ડ આઈ વોઝ યુઝ ટુ પ્લેઇંગ, જ્યારે હું બાળક હતો ત્યારે રમવા માટે ટેવાયેલો હતો, પણ ઘણા અત્યારે રમવાનું બંધ પણ કરી દીધું હોય. પછી બિફોર મેરેજ આઈ વોઝ યુઝ ટુ લિવિંગ અલોન, લગ્ન પહેલાં હું એકલા રહેવા માટે ટેવાયેલો હતો. ઇન ઓલ્ડન ડેઝ ઓલ વેર યુઝ ટુ વર્કિંગ, જૂના જમાનામાં બધા છે કામ કરવાથી ટેવાયેલા હતા. એટલે આ બધી વસ્તુઓ છે એ પહેલાં હતી, અત્યારે નથી. તો એવું દર્શાવવા માટે છે એ તમે એવા ભૂતકાળના કાળમાં છે એ આવી રીતના યુઝ ટુનો ઉપયોગ કરી શકો છો. એના પછી જેમ કે તમે એમ પણ કહી શકો કે મને ટેવ પડી ગઈ હતી, એટલે કે તમને ભૂતકાળમાં કોઈ ટેવ પડી ગઈ હતી પણ અત્યારે એ ટેવ છે નહીં. દાખલા તરીકે વાઇલ આઈ વોઝ ઇન અમેરિકા આઈ વોઝ યુઝ ટુ સ્મોકિંગ, જ્યારે હું અમેરિકામાં હતો ત્યારે હું ધૂમ્રપાન કરવાથી ટેવાયેલો હતો. અમેરિકામાં હતા ત્યારે હતા, અત્યારે આ ટેવ છે નહીં. અને તમે એમ પણ કહી શકો કે તમને એ ટેવ પડી જશે. દાખલા તરીકે ડોન્ટ વરી યુ વિલ ગેટ યુઝ ટુ ફેસિંગ ધ ઇન્ટરવ્યૂ, ચિંતા કરોમાં તમને ઇન્ટરવ્યૂનો સામનો કરવાની ટેવ પડી જશે. તો આવી રીતના છે એ તમે જુદા જુદા કાળમાં, ચાલુ કાળમાં કે પછી ભવિષ્ય કાળમાં કે ભૂતકાળમાં છે એ તમે યુઝ ટુનો ઉપયોગ કરી શકો છો. હવે મિત્રો પેસિવમાં એ કેવી રીતના ઉપયોગ થાય છે છેલ્લો ઉપયોગ જોઈ લઈએ, પછી આપણે ખાલી જગ્યાનો પ્રેક્ટિસ કરીશું. મિત્રો પેસિવ વોઇસમાં યુઝ ટુ કેવી રીતે કામ કરે છે હવે આપણે એ જોઈએ. તો પેસિવ વોઇસમાં વાક્યનો જે કર્તા હોય છે એ નિષ્ક્રિય હોય છે, એટલે કે એના દ્વારા કાર્ય થતું નથી. એ પેસિવની મોટી ઓળખાણ છે. જો મિત્રો તમે એક્ટિવ પેસિવ ન જાણતા હોય તો મેં એક્ટિવ પેસિવના તમામ પાર્ટ છે એ વિડીયો દ્વારા શીખી દીધા છે. તો ઇઝી ઇંગ્લિશ વિથ BH વિભાણીમાં એક્ટિવ પેસિવ સર્ચ કરી અને તમે ભણી શકો છો. કર્મ વત્તા સહાયકારક ક્રિયાપદ વત્તા યુઝ ટુ વત્તા બી વત્તા ત્રીજું રૂપ વત્તા બાય વત્તા કર્તા એનું સ્ટ્રક્ચર થશે. દાખલા તરીકે પ્રેક્ટિકલ સ્વરૂપે આપણે જોઈએ તો અહીંયા તમારી સામે એક વાક્ય છે કે આઈ એમ યુઝ ટુ ટીચ યુ ઇંગ્લિશ, હું તમને ઇંગ્લિશ શીખવવા માટે ટેવાયેલો છું. તો હવે આનું પેસિવ સ્ટ્રક્ચર શું થશે તો કે આ કર્મ છે એ આગળ આવશે, પછી આ એમ છે એનું આર થઈ જશે, પછી યુઝ ટુનું યુઝ ટુ રહેશે, પછી બી મૂકવું પડશે અને પછી ટીચનું ત્રીજું રૂપ ટોટ મૂકવું પડશે. પછી આ બીજું કર્મ છે ઇંગ્લિશ એમનેમ રહેશે અને આઈનું બાય
મી થશે, એટલે યુ આર યુઝ ટુ બી ટોટ ઇંગ્લિશ બાય મી. હવે જો આની અંદર તમારે સહાયકારક ક્રિયાપદ ન મૂકવું હોય તો બીજી રીતે પણ આનું તમે કરી શકો છો, યુ યુઝ ટુ બી ટોટ ઇંગ્લિશ બાય મી. તો આવી રીતના છે એ સહાયકારક ક્રિયાપદ કે સહાયકારક ક્રિયાપદ વગર તમે પેસિવ બનાવી શકો છો. દાખલા તરીકે એના પછીનું એક વાક્ય આપણે જોઈએ તો વીર યુઝ ટુ પે ધ બિલ્સ. વીર છે એ બિલ્સ ચૂકવવા માટે ટેવાયેલો છે. તો એનું આપણે પેસિવ કરીએ તો બિલ્સ આગળ આવી ગયું અને વીર પાછળ આવી ગયું, તો બિલ્સ યુઝ ટુ બી પેઇડ બાય વીર. તો આવી રીતના જે મિત્રો પેસિવ વોઇસની અંદર યુઝ ટુ છે એનું સ્ટ્રક્ચર કામ કરે છે કે જેમાં તમારે બી મૂકવું પડે છે અને ત્રીજું રૂપ મૂકવું પડે છે. દાખલા તરીકે તમે જો હજી સુધી મારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો એનું પેસિવ સ્ટ્રક્ચર બનાવીએ, ધીસ સબસ્ક્રાઇબ બટન ઇઝ યુઝ ટુ બી સબસ્ક્રાઇબ માય ચેનલ. નીચે જે સબસ્ક્રાઇબ બટન છે એના દ્વારા તમે સબસ્ક્રાઇબ કરી શકો છો. એના પછી પેસિવ વાક્ય આપણે આપણા જ નોલેજ મુજબ બીજું બનાવીએ તો ધીસ બટન ઇઝ યુઝ ટુ બી લાઇક્ડ બાય ચેનલ. તો નીચે એક લાઇકનું બટન આપેલું છે તેને પણ તમે છે એ લાઇક એના દ્વારા કરી શકો છો, એટલે કે આ બટન છે એના દ્વારા તમે મારી ચેનલ છે એ લાઇક કરી શકો છો. હવે થોડીક આપણે ખાલી જગ્યાઓ જોઈએ કે આપણને કેવી પૂછાય છે પરીક્ષાઓમાં કે સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં, તો એના વિશે આપણે અભ્યાસ કરીએ. તો પહેલું વાક્ય છે ફોર્મલી માય ફેમિલી ખાલી જગ્યા વિથ રિલેટિવ્સ. તો કાઉન્સ જ તમને સૂચવી દે છે કે ભાઈ આ ખાલી જગ્યા તમારે યુઝ ટુથી પૂરવાની છે. તો અહીંયા તમારે કાંઈ નથી કરવાનું, અહીંયા કોઈ એમિઝાનના રૂપ નથી આપેલા, એટલે આપણે સીધું જ અહીંયા યુઝડ ટુ મૂકશું અને પછી ટ્રાવેલ મૂકશું, કેમ કે અહીંયા આઈએનજી વાળું રૂપ નહીં મુકાય, કેમ કે અહીંયા એમિઝાર વોઝવેર કાંઈ આપ્યું નથી. એના પછી બીજું વાક્ય છે ધીરજ ખાલી જગ્યા ફોર અ મોર્નિંગ વોક. તો અહીંયા ટુ બી તમને આપેલું છે ને યુઝ પ્લસ ગો, એટલે કે તમારે અહીંયા ટુ બીના રૂપ મૂકવા પડશે. એટલે આપણે ધીરજ સાથે ઇઝ મૂકશું, કેમ કે અહીંયા કોઈ પણ પ્રકારનો કાળસૂચક શબ્દ નથી, વર્તમાન કાળ છે. પછી યુઝનું યુઝડ ટુ કરશું અને આપણે અહીંયા ગોઈંગ કરશું, કેમ કે આગળ ટુ બીના રૂપ મૂકેલા છે સહાયકારક. એટલે ધીરજ ઇઝ યુઝ ટુ ગોઈંગ ફોર અ મોર્નિંગ વોક. ધીરજ છે એ મોર્નિંગ વોકમાં જવા માટે ટેવાયેલો છે. એના પછી એ ખાલી જગ્યા ટેનિસ ઇન હિઝ કોલેજ ટાઈમ. તો અહીંયા છે તમને ગેટ વત્તા યુઝ વત્તા પ્લે, તો એના કોલેજ સમયમાંની વાત કરી છે. તો અહીંયા ગેટનું આપણે ગોટ કરવું પડશે, પછી આપણે યુઝડ ટુ કરવું પડશે અને અહીંયા ગોટ મૂક્યું છે માટે આપણે અહીંયા પ્લેઇંગ કરવું પડશે. એટલે હી ગોટ યુઝ ટુ પ્લેઇંગ ટેનિસ ઇન હિઝ કોલેજ ટાઈમ. એના પછી છે આઈ એમ નોટ ખાલી જગ્યા લોંગ ડિસ્ટન્સ. નકાર વાક્ય છે, અહીંયા એમ આપેલું છે, આપણે આપણા નિયમ મુજબ અહીંયા યુઝ ટુ મૂકશું અને સહાયકારક ક્રિયાપદ આપેલું છે એટલે આપણે આઈએનજી લગાડશું. એટલે આઈ એમ નોટ યુઝ ટુ વોકિંગ લોંગ ડિસ્ટન્સ. એના પછી છે માય મધર ખાલી જગ્યા મી સ્ટોરીઝ યુઝ પ્લસ ટેલ અને આઈ એમ ખાલી જગ્યા અર્લી ઇન ધ મોર્નિંગ યુઝ પ્લસ બ્રશ. આ બે વાક્યો છે, બે ખાલી જગ્યાઓ છે, હું તમને હોમવર્કમાં આપું છું. તમે કોમેન્ટ્સ દ્વારા છે એ મને આનો જવાબ આપજો. તો મિત્રો અહીં મારો ટોપિક પૂર્ણ કરું છું. જો આપને અમારા દ્વારા અપાતું શિક્ષણ ગમતું હોય તો અમારી ચેનલ્સ પર જરૂરથી કોમેન્ટ કરો. તમારા અભિપ્રાય અમારા માટે ખૂબ જ મહત્ત્વપૂર્ણ છે. જો આપને અમારા વિડીયો ગમતા હોય તો લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને મિત્રો સુધી શેર કરો. મિત્રો ફરી પાછા મળશું આવા જ કોઈક નવા ટોપિક સાથે. ત્યાં સુધી મને આપો રજા. જય હિન્દ, જય ભારત.